તો આજે આપણે બનાવીશું એકદમ નવા મુઠિયા જે આપણે નવી રીત સાથે બનાવવાના છે એકદમ ઈઝી અને ખાવામાં પણ મજા આવશે તમને હેલો ફ્રેન્ડ્સ તો આજે આપણે બનાવીશું એકદમ ઈઝી રીતે નવા સ્વાદવાળા મુઠિયા જે તમે ક્યારેય નહીં બનાવ્યા હોય તો આજે આપણે મુઠિયા બનાવવાના છે નવી રીતે અને અલગ સ્વાદવાળા તો એની માટે આપણે આ ઘઉંનો લોટ લીધેલો છે એક મોટી વાટકી જેટલો એની અંદર આપણે એક વાટકી સમારેલી કોથમીર અને મેથી એડ કરી દઈશું આ મેં ધોઈને જ લીધેલું છે સાથે આપણે અહીંયા દૂધી એડ કરીશું એ પણ મેં એક વાટકી લીધેલું છે એક મોટા વાટકા જેટલી છે આ એ આપણે છીણીને લીધેલી છે એની અંદર હવે આપણે નાની વાટકી સોજી એડ કરી દઈશું સાથે આપણે એક ચમચી આદુ લસણ મરચાંની પેસ્ટ એડ કરી દઈશું જો તમને વધારે તીખું પસંદ હોય તો તમે વધારે લીલા મરચાં નાખી શકો છો અહીંયા મેં એક લીલું મરચું ખાંડીને લીધેલું છે સ્વાદ અનુસાર આપણે મીઠું લઈ લઈશું બીજા આપણે મસાલા એડ કરી દઈશું આની અંદર એક ચમચી ધાણા જીરું એક ચમચી તીખું મરચું એક નાની ચમચી હળદર અને આ બધી વસ્તુ આપણે સારી રીતના મિક્સ કરી લઈશું જો તમને ગળપણ પસંદ હોય તો થોડી તમે ખાંડ એડ કરી શકો છો આની અંદર બધું આપણે સારી રીતના મિક્સ કરી દીધેલું છે હવે આપણે આ એક વાટકી છાશ લીધેલી છે એને આપણે થોડી થોડી કરીને એડ કરીશું આમાં આપણે લોટ નથી બાંધવાનો જો તમને એવું લાગે કે થોડું વધારે છે પ્રમાણ કોબી જે આપણે આ દૂધી નાખેલી છે તેનું તો તમે થોડું વધારે લોટ એડ કરી શકો છો હજુ આપણે થોડી છાશ એડ કરી દઈશું એક વાટકી જેટલી આપણે આની અંદર છાશ એડ કરવાની છે આવી રીતના આપણે બધું મિક્સ કરીને લોટ જેમ બાંધતા હોય છે એવી રીતના કરવાનો છે પણ આપણે લોટ નથી બાંધવાનો આવી રીતના જ રાખવાનો છે ફેલાયેલો લોટ હવે આપણે એક ડીશ લઈશું આ મેં આપણે ઢોકળા બનાવીએ એવી ડીશ લીધેલી છે એની અંદર આપણે તેલ લગાવીને મેં રાખેલું છે આપણો આ જે લોટ છે આની અંદર મૂકી દઈશું અને આની અંદર આપણે પાથરી દેવાનું છે આ જે ડીશ છે એની અંદર આ આપણે મુઠ્ઠા વાળવાની કે લોટ બાંધવાની ઝંઝટ વગર જ તમે બનાવી શકો છો આસાનીથી લોટ આપણે સારી રીતના ડીશમાં પાથરી દીધેલો છે હવે આપણે અહીંયા ઉપરથી તલ નાખીશું અને એને પણ આપણે દબાવી દઈશું આવી રીતે આપણે એક મોટી ચમચી એટલા તલ એડ કરેલા છે અને ઉપર આવી રીતના આપણે દબાવી દીધેલા છે હાથથી તમે જોઈ શકો છો હવે આપણે આને બાફી લઈશું વરાળથી એના માટે આપણે અહીંયા કઢાઈમાં ડીશ મૂકેલી છે અને એની અંદર પાણી એડ કરેલું છે અડધા ગ્લાસ જેટલું હવે આપણે આ મૂકી દઈશું અને ઉપરથી આપણે એક વાસણ ઢાંકી દઈશું જેથી વરાળ બહાર ના નીકળે અને સારી રીતના બફાઈ જાય અહીંયા આપણે ઉપરથી મોટું વાસણ ઢાંકી દીધેલું છે અને આને આપણે ધીમા ગેસ ઉપર બફાવા દઈશું 10 થી 15 મિનિટ માટે આપણા મુઠિયા બફાઈ ગયા છે જે આપણે આ લોટ કર્યો તો એ એકદમ સરસ રીતે અને જો આવી રીતના આપણે ચેક કરી લેવાનું છે હવે આપણે આને ઠંડા થવા દઈશું અને પીસ પાડી લેવાના છે જેમ આપણે ઢોકળા બનાવીએ છીએ તે રીતના આપણે પીસ કરી લેવાના છે અહીંયા આપણે મુઠિયાના સરસ કટકા કરી દીધેલા છે અને એકદમ ઠંડા થઈ ગયા છે હવે આપણે આને વઘારી લેવાના છે એના માટે મેં અહીંયા તેલ ગરમ થવા મૂકેલું છે 3 પરી જેટલું એની અંદર આપણે રાઈ એડ કરી દઈશું 1 ચમચી આમાં રાઈ થોડી વધારે હોય તો સારું લાગે છે સાથે આપણે અહીંયા તલ એડ કરી દઈશું એ પણ આપણે 1 ચમચી જેટલા લેવાના છે થોડા આપણે લીમડાના પત્તા એડ કરવાના છે રાઈ આપણી કકડી ગઈ છે હવે આપણે જે આ મુઠિયા છે તે અંદર એડ કરી દઈશું બધા મુઠિયા એડ કરી દીધા પછી આપણે એમને મિક્સ કરી દઈશું તેલમાં સારી રીતના તમે આને અંદર ઉપરથી અલગ મસાલા પણ એડ કરી શકો છો હું અહીંયા મસાલા એડ નથી કરતી બીજા
જો તમને તીખું વધારે ખાતા હોય તો લાલ મરચું ઉપરથી એડ કરી શકાય. 2 મિનિટ માટે આને આવી રીતના થવા દઈશું આપણે. મુઠિયા સરસ થઈ ગયા છે. હવે એકદમ સરસ ક્રિસ્પી પણ બન્યા છે. થોડી વાર માટે આપણે તેલમાં શેકવા દીધા છે એટલા માટે. હવે આપણે આને પ્લેટમાં કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, આપણા નવા ટેસ્ટવાળા દૂધીના મુઠિયા રેડી થઈ ગયા છે, જેની અંદર આપણે દૂધી મેથી બધું એડ કરેલું છે. તમે ઘરે ચોક્કસ ટ્રાય કરજો, તમને પણ મજા આવશે. જો તમને મારી રેસીપી પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો મળીએ આપણે આવી જ નવી રેસીપી સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.